મારો અવાજ આવે છે? ઓકે, ગુડ. મિસે આ પાઠ જે છે શરૂ કરાવી દીધો, એમાં તમે શું શીખ્યા બેટા? મને કહો કે તમે આ પાઠમાં શું ભણ્યા, ક્યાં સુધી ભણ્યા? એક તો રાજા રામમોહન રાય વિશે છે, પહેલું છે. પછી બીજું આવે છે દયાનંદ સરસ્વતી, બરોબર. આ બધા સમાજ સુધારકો છે. હા, રામકૃષ્ણ પરમહંસ, સ્વામી દયાનંદ, યાદ છે ક્યાં સુધી આવ્યા? જોકે હું તો શરૂ તો ફરીથી તમને રિવાઇઝ સ્વરૂપે કરીશ, કે તમે મીસે એક વાર ચલાવી દીધું ને, અત્યારે હું ફરીથી શરૂ કરીશ એટલે તમારો રિવાઇઝ થઈ જશે, રિવિઝન થઈ જશે, બરાબર? તો શરૂ તો આપણે પહેલાથી જ કરવાનું છે, પણ મારે જાણવું છે કે તમે ક્યાં સુધી ભણ્યા હતા. બરાબર. હેલો, યાદ છે કોઈને? ઓકે, રાજા રામ મોહન રાય પૂરું થઈ ગયું. વેરી ગુડ. કોણ બોલ્યું, કોણે આન્સર આપ્યું? નામ બોલો બેટા, નામ બોલો ને બેટા, તમારું નામ બોલો બેટા. અલી નવાઝ. ઓકે, હારીશ છે? જોઈન્ટ હારીશ છે. તમારું આજે નામનું લિસ્ટ મારી પાસે નથી, એટલે મારે આવું પૂછવું પડે છે. કાલથી મારી પાસે લિસ્ટ આવી જશે, બરાબર. ઓકે, તો કોણ સરસ રીતે રીડિંગ કરે છે? આ રિવિઝન છે એટલે રીડિંગ કરાવું છું તમને. સરસ રીતે વાંચન કોણ કરે છે બેટા? મને તો ખબર જ છે, તમે સાતમા માં મારી પાસે હતા, તો કોણ સરસ વાંચે છે? કોને વાંચવું છે અત્યારે? તમે બધા સરસ જ વાંચો છો, મને ખબર છે. ઝહીર તો બહુ ફાઇન વાંચે છે, મને ખ્યાલ છે. ઝહીર, કેમ તમે બધા આન્સર નથી આવ્યું? મજા આવ્યો ભાઈ, જો બહુ તો ફટાફટ આન્સર આપી હતી. અમે હમણાં અમે એને જ ભણાવ્યું. અત્યારે કેવું ફટાફટ, ન આવડે ને તો બી આન્સર તો મિસને આપવાનું જ છે. ન વાંચવું હોય ને કે ના મિસ, આજે મૂળ નથી વાંચવાનું, આજે તમે જ વાંચી લ્યો, અથવા બીજા નહીં કયો મિસી લેફ્ટ બોલવાનું. ચલો માઇક જે છે. હા હલો. થઈ છે. હા બેટા, કોણ લેફ્ટ થઈ ગયો? એકસો આઠ નંબર ઝહીર લેફ્ટ થઈ ગયો છે. ઓકે ઓકે, તો કોણ વાંચશે? અલી નવાઝ તો વાંચીશ બેટા. વાંચો. ચેપ્ટર વન, ધાર્મિક અને સામાજિક જાગૃતિ. 19મી સદી ભારતીય સમાજ અંધશ્રદ્ધા, વહેમો, અજ્ઞાનતા, કુરિવાજો, જ્ઞાતિજા જેવા એક મિનિટ, એક મિનિટ, અલી નંબર, એક મિનિટ, એક મિનિટ. હેન્ડ સ્પ્રે પહેરી છે બેટા? હેન્ડ લગાવી છે તે? હાલો. આમ હા, થોડું ધીમે ધીમે ને ક્લિયર કરે. અંદર અમુક શબ્દો છે ને એ સમજાવવા છે મને તમારે, બરાબર. એટલે થોડું શાંતિથી વાંચ, બરાબર, મને સંભળાય એ સ્પષ્ટ રીતે વાંચ. વાંચો. 19મી સદીમાં ભારતીય સમાજ અંધશ્રદ્ધા, વહેમો, અજ્ઞાનતા, કુરિવાજો, જ્ઞાતિ પ્રથા જેવા અનિષ્ટોની ચુકાલમાં ફસાયેલો હતો. સંકુચિત ઓકે, એક અને મિનિટ, એક એક મિનિટ, એક મિનિટ. હવે જે છે ને આ પ્રશ્ન કેવી રીતે પૂછાય આ લીટીમાંથી, કે 19મી સદીમાં ભારત સમાજ કયા કયા અનિષ્ટોમાં ફસાયેલો હતો? કે અથવા બીજી રીતે એમ પૂછે કે 19મી સદીમાં ભારત સમાજમાં કયા કયા કુરિવાજો પ્રચલિત હતા? તો એનો આન્સર આવશે અંધશ્રદ્ધા, વહેમ, અજ્ઞાનતા, કુરિવાજો, જ્ઞાતિ પ્રથા, બરાબર, જેવા અનિષ્ટો માં ભારત સમાજ ફસાયેલો હતો, બરાબર. આ ચાર જે શબ્દો છે એ યાદ રાખવાના છે, એક માર્ક્સમાં પૂછાય. ઓકે, વાંચો આગળ બેટા. સંકુચિત અને ખૂબ મંડુક સમાજમાં સ્ત્રીઓની હા, સ્થિતિ એક મિનિટ, બદતર. તમે એક મિનિટ, એક મિનિટ.
હવે તમે આ પેરેગ્રાફ જે છે એ વાંચી સમજી ગયા છો, બરાબર ને? એટલે સંકુચિત એટલે શું ખ્યાલ છે તમને? જો અહીંયા શબ્દ આપ્યું છે સંકુચિત, સંકુચિત એટલે શું? ખ્યાલ છે? યસ ઓર નો? સંકુચિત એટલે સંકુચિત એટલે સાંકડું, ઓછું, બરાબર ને? તો સંકુચિત વિચારો, બરાબર? એટલે સંકુચિત એટલે ખૂબ જ ઓછું, ખૂબ જ સાંકડું. જો અત્યારે આપણે વિચાર કરીએ છીએ ને તો બહુ મોટા મોટા વિચાર કરીએ છીએ, બરાબર ને? આજનું માનવ જે છે એટલું બધું વિચાર કર્યું છે કે એ મંગળ ગ્રહ પર પહોંચી ગયો છે, શનિ પર જવાની તૈયારી કરી રહ્યો છે. એટલે આ બધા વિચારો જે છે એના વિશાળ છે, વિશાળ વિચારો, વિશાળ દિલ, વિશાળ જે છે એની જે લાગણીઓ, બરાબર ને? પણ પહેલાના સમયનો જે મનુષ્ય હતું એના જે વિચારો હતા એનું જે માનસ હતું એ સંકુચિત હતું. સંકુચિત એટલે સમજો છો તમે, ઓછું, વિકસેલું નહીં, મોટું નહીં, બરોબર? સંકુચિત એટલે આ શબ્દ છે કોઈ નાનું નાની વસ્તુ માટે વપરાય, બરોબર ને? સંકુચિત બહુ જ વિચાર ન કરતો હોય જે, બરોબર, એ થોડાકમાં જે છે એને સંતોષ થઈ જાય, થોડાકમાં જે સમજતો હોય એને સંકુચિત કહેવાય. ને કૂપમંડું, જો અહીંયા બીજો શબ્દ છે કૂપમંડું, એટલે કે એનું કૂપમંડું નો મીનિંગ એમ થાય કે કૂવાનો મેંઢક, કૂવાનો ડેડકો, કૂવાની અંદર જે ડેડકો હોય છે ને બેટા, એ એમાં જન્મે છે અને એમાં જ મૃત્યુ પામે છે. એના માટે જે એ એ કૂવાનો મેંઢક છે એ બહાર નથી આવતો, એ અંદર જ જે છે એની દુનિયા છે. અને એ કૂવાનો જે જે કૂવાનું જે બોર્ડર છે, કૂવાનું જે એનું જે કૂવો જે છે એની જે આ રીતે કૂવો છે એની જે બોર્ડર છે એ જ એની દુનિયા. એટલે તે વખતનો મનુષ્ય જે છે કૂપમંડુ સમાન હતો. જેમ કૂવાનો મેંઢક માટે જે છે, કૂવાના દેડકા માટે જે છે, એ એનું પૂરી દુનિયા બસ એક કૂવો જ છે. એ કૂવાની જે બોર્ડર હોય છે એ જ છે. એવી જ રીતે પહેલાના સમયનો જે મનુષ્ય હતો એની જે લાગણીઓ હતી, એની જે જીવન હતું, બસ એક સંકુચિત હતું. એટલે કે એનું જીવન એક કૂપમંડું જેવું હતું, એને કૂપમંડું સાથે સરખાવ્યો છે એ સમયના વ્યક્તિને, બરાબર ને? તો હું આ લીટી કમ્પ્લીટ કરું છું કે સંકુચિત અને કૂપમંડુક સમાજમાં સ્ત્રીઓની સ્થિતિ બદતર હતી, કારણ કે તે વખતના પુરુષો જે હતા એ સંકુચિત માણસના હતા. સ્ત્રીને ઘરની બહાર નીકળવા નહોતા દેતા અને સ્ત્રીઓને અમુક ઇમ્પોર્ટેન્ટ જે ઘરના મસલા હોય, જે એ લોકોના ઘરના જે અમુક ઇમ્પોર્ટેન્ટ જે નિર્ણયો લેવાના હોય એમાં સ્ત્રીઓની દખલગીરી પસંદ કરતા નહીં. એ એમ માનતા કે પેલાના સમયના લોકો કે એમ કહેતા કે સ્ત્રીની બુદ્ધિ ક્યાં સુધી હોય, તો એ સ્ત્રીની બુદ્ધિ ક્યાં હોય તો પગની પાનીમાં હોય. એટલે સ્ત્રી શું આપણને સજેશન આપશે, સ્ત્રી આપણને શું માર્ગદર્શન આપશે? સ્ત્રીને કાંઈ પૂછાય નહીં, એની બુદ્ધિ તો પગની પાનીમાં હોય, એટલે પગમાં હોય એમ, ને મગજમાં ન હોય ને, બરોબર ને? એવું શા માટે કહેતા ખબર છે? તો સ્ત્રીઓ હોય ને એ બહુ લાગણીશીલ હોય, એવું નથી હોતું, એવું નથી હોતું. સ્ત્રીઓમાં પણ બુદ્ધિ હોય છે, એ પણ હોશિયાર હોય છે, એ પણ પુરુષો કરતા આગળ આવી જાય છે ને, આવી જ ગઈ છે, બરાબર ને? છે જ આગળ આજના સમયમાં. પરંતુ અમુક સ્ત્રીઓ જે હજી પણ પાછળ છે ને એ શા માટે? તો એ લાગણીશીલ હોય છે, એને ખુદનું અને ખાલી વિકાસનું કે ખાલી આગળ વધવાનું જ, ખુદ જો આગળ વધવાનું જો લાલચ આવી છે ને તો એ બહુ આગળ વધી શકે છે. પરંતુ સ્ત્રી એવી લાગણીશીલ હોય છે, એ બધાનો વિચાર કરીને આગળ વધે છે, બધાને ધ્યાનમાં રાખીને, બરાબર ને? તો એ લાગણીઓ જે છે એની મમતા છે એને નડતી હોય છે, બરાબર ને? એટલે જે પુરુષો જે છે એમ કે તને પુરુષોને શું હોય, તો ધારફાડ નિર્ણય જ કરી લેવાનું હોય, બરાબર ને? એમાં એ લાગણી વિશેનો વિચારતો હોય, બરાબર ને? એને કઈ
સ્ત્રી જેવું એનું સોફ્ટ હૃદય ન હોય, બરાબર ને? એને એટલા માટે જે છે પુરુષો તે સમયે શું કહેતા હતા કે સ્ત્રીની બુદ્ધિ ક્યાં હોય તો ભાઈ પગની પાનીમાં. એટલા માટે જે છે સ્ત્રીઓ માટે જે છે એ લોકોની વિચારસરણી હતી જે એ બહુ જ સંકુચિત હતી, અને એ લોકોનું માનસ જે હતું એ કૂપમંડું સમાન હતું, બરાબર ને? તો એ સ્ત્રીઓની સ્થિતિ તે વખતે એવા પુરુષોની વચ્ચે જે સંકુચિત મગજના હતા એ કૂપમંડું હતા, વિચારસરણી ધરાવતા હતા, એમાં સ્ત્રીઓની હાલત તો બદતર હતી, એટલે બહુ જ ખરાબ. બદતર એટલે બરાબર ને? તો કેવી હતી? તો ભાઈ દીકરીઓ જે હતી, સ્ત્રીઓ હતી, દીકરીઓ હતી એને બોજ ગણવામાં આવતી, બરાબર? સ્ત્રીઓ જે છે ફક્ત ઘરની રસોઈ સંભાળે, બીજું કોઈ દખલગીરી નહીં. એને મારવામાં આવતી, એનાથી રસોઈમાં કાંઈ ભૂલ થઈ જાય, ઘરના કામમાં કોઈ તોડફોડ થઈ જાય કે ભૂલ થઈ જાય કે હાથમાંથી કોઈ વસ્તુ પડી જાય તો સ્ત્રીઓને માર પડતી, એને સજા થતી. એની કોઈ કે આ મારા ઘરને સાચવે છે, ઘરનું ધ્યાન રાખે છે, એક વસ્તુ બગડી ગઈ કે તૂટી ગઈ તો એમાં શું વાંધો છે એવું નહોતા વિચારતા, એને સજા થતી. કેમ? તો ભાઈ તે વખતે સ્ત્રીનો કોઈ દરજ્જો નહોતો, કોઈ માન નહોતું, કોઈ સન્માન નહોતું, બરાબર ને? આજે સ્ત્રી સ્થિતિ બદલાઈ ગઈ છે હો ભાઈ. ઓકે, તો બાળકીને દૂધ પીતી કરવાનો રિવાજ, સતી પ્રથા, વિધવા વિવાહ નિષેધ વગેરે જેવા કુરિવાજો વ્યાપેલા હતા. તો હવે એમ પૂછાય કે 19મી સદીમાં જે છે કયા કયા કુરિવાજો પ્રચલિત હતા. કુરિવાજો એટલે ખરાબ રિવાજ. તો બાળકીને દૂધ પીતી કરવાનું, તો દૂધ પીતી કરવાનું એટલે શું? તો મેં તમને કીધું એમ કે પહેલાના સમયમાં જે છે દીકરીનો જન્મ થાય તો એને બોજ ગણવામાં આવતી, દીકરી એટલે સાપનો બારો, બરાબર? એટલે દીકરીનો જન્મ થાય તો તરત જ એને જે છે એક મોટા વાસણમાં દૂધ ભરવામાં આવતું, અને તરતની જન્મેલી દીકરીને એમાં બોળી દેવામાં આવતી. એટલે નાનું જન્મેલું બાળક જે છે એ સરખી રીતે શ્વાસ ન લઈ શકતું હોય, હાથ પગ ન હલાવી શકતું હોય, હે, આંખો ખોલી બી ન શકતું હોય, તરતનો જન્મેલો બાળક કેવું હોય? હા, એને આંખ પણ ખોલતા ન આવડતી હોય, એ અમુક કલાક તો આંખો બંધ જ રાખે છે, એ આંખો બી ખોલી નથી શકતો, બરાબર? તો એવું બાળક જે છે એને દૂધના વાસણમાં બોળી દો તમે, ભરેલા દૂધના વાસણમાં, તો એ તરત જ મરી જતો, બરાબર ને? તો એને દૂધ પીતી કરવાનો રિવાજ. દૂધ પીતી કરવાનો રિવાજ એટલે શું? તો દૂધના મોટા વાસણમાં જે દૂધ ભરેલું હોય એમાં નવજાત શિશુને એમાં બોળી દેવામાં આવતું, મારી નાખવામાં આવતું, બરાબર? તો એક રિવાજ હતો. પછી સતી પ્રથા. સતી પ્રથા એટલે શું કોઈને ખબર છે? મને કોઈ આન્સર આપશે વોઇસ? સતી પ્રથા એટલે શું? જીવાણી જીવાણી અલી નવાઝ, તું વાંચતો તો ને બેટા. હવે હું વાંચી રહી છું એટલે આ જે પોઈન્ટ છે એને તું સમજાવી દે. સતી પ્રથા એટલે શું? તમે લોકો આન્સર ન આપો ને એ મને ન ગમ્યો, પછી હું નહીં ભણાવું તમને, હું ના પાડી દઈશ, સરને ના પાડી દઈશ કે હું નહીં ભણાવું બોઈઝને. મને આન્સર જોશે, મને મજા ન આવે તમે આન્સર ન આપો ને તો. હલો, મારો અવાજ આવે છે? હલો બોઈઝ, બેટા તમે આન્સર આપો, મને એવું ન ગમે તમે બોલો નહીં તો. બોલો, ક્લાસમાં તો એટલું બધું બોલતા હતા, મને ન ગમે આવી રીતે ભણાવવાનું. મિસ જયારે બોલે ને તો ફટાક દઈને માઇક જે છે શરૂ કરી દેવાનું. હું જે અલી નવાઝ ને પૂછું એ નથી આપતો આન્સર. તમે જોયું કે ટાઈમ થઈ ગયો તો બીજા વોઇસ હોય જે એક્ટિવ જ રહેવાનું. બેટા ગર્લ્સમાં તો બે બે ત્રણ ત્રણ માઇક શરૂ થઈ જાય, મારે કેવું પડે છે કે બેટા બંધ કરો, એક બોલો, તમે એક્ટિવ રહ્યો બેટા, એમ ન ચાલે. અને સમાજ એટલે તો પછી 9મામાં એ તમને મારે જ ભણાવવાનું છે સમાજ, બરાબર? એટલે તમે આ શબ્દો છે ને એટલા માટે સમજાવી રહી છું કે આ શબ્દો સમજશો ને તમને તો SSમાં રસ જાગશે. તમને એ હું અત્યારે તમને રસ પેદા થાય ને એવી વાતો કહી રહી છું, બરાબર ને? નહીં તો બહુ જ તમને બોરિંગ લાગશે આ. હું બેટા જે આ શબ્દો છે એ સમજવા જોઈએ. જો સંકુચિત અને કૂપન મંડું જે છે એ કેટલો હાર્ડ શબ્દો છે, તમે સમજ્યા તો તમને એ યાદ રહેશે હવે શબ્દો.
કુરિવાજોમાં દૂધ પીતી કરવાનો રિવાજ છે, સતી પ્રથાનો રિવાજ, અને વિધવા વિવાહ નિષેધ. બરાબર, તો મેં તમને એમ કીધું અલી રેઝા કે સતી પ્રથા એટલે શું તમને ખબર છે? મને ખ્યાલ હોવો જોઈએ કે આ બધી વસ્તુ તમને ખબર છે કે નથી ખબર, તો મારે સમજાવવું કે આગળ વધી જવું એમ. સતી પ્રથા એટલે શું ખબર છે તમને બેટા? હા કે ના, એમાં આન્સર આપી દો તો મને ખ્યાલ આવી જાય તો હું આગળ વધી જાઉં. બેટા માઇક શરૂ કરો, વોઇસ તમારે આન્સર તો આપવા જ પડશે બેટા. હલો, પછી હું જ વાંચ, તમે એમ ઈચ્છતા હો કે હું વાંચી જાઉં ને હું સમજાવી દઉં ને ખાલી તમે સાંભળ્યા કરો, તો એમાં મજા નહીં આવે બેટા, ને એસએસમાં તો નહીં આવશે. હલો, મારો અવાજ આવે છે તમને? નાઇન સર હા કેટલા મેમ, બોયઝ છે જો તો? હા, કોણ? હલો. હા સતી પ્રથા એટલે શું તમને ખ્યાલ છે? હા એટલે એમ સમજુ ને બેટા, મને ફટાફટ આન્સર આપો બેટા. એક બોયસ માઇક જે છે, મિસ આન્સર ક્વેશ્ચન પૂછતા હોય ત્યારે શરૂ રાખવાનું બેટા. સતી પ્રથા એટલે શું તમને ખ્યાલ છે? હેલો, નહીં. ઓકે, સતી પ્રથા એટલે શું? તો સતી પ્રથા એટલે કે જે સ્ત્રીનો પતિ જે છે એ મરી જાય, મૃત્યુ પામે, તો એની ચિતા હોય એની ચિતા પર એની પત્નીને જીવતી બેસાડી દેવાની, અને પછી એ ચિતાને સળગાવી દેવાની. એટલે પતિ જે છે એ મરી ગયો હોય અને સળગતો હોય, અને પત્ની જે હોય એ જીવતી હોય ને સળગતી હોય. સાંભળીને કાંઈક થયું? કેવું ફીલ થતું હશે? હવે કોઈ સ્ત્રી એવી હોય કે એને જીવતા સળગવું ગમે? કોઈ બી ઇન્સાન, ખાલી આપણને એક અગરબત્તીનું જે છે, જે ચિંગારી જે છે અગરબત્તી, અગરબત્તી સે જ અડી જાય, તો કેટલી પીડા થાય છે. હવે એ સ્ત્રી જેનો પતિ જે મરી ગયો, ઓલરેડી એના પર મુસીબત આવી ગઈ છે, એને ચિંતા છે કે મારા બાળકોનું શું થશે, મારો પતિ જે છે દુનિયામાં નથી રહ્યો, એનું મુસીબતનો પહાડ તૂટ્યો હોય એના પર, અને એના બીજી મુસીબત એ આવે કે એને એના પતિની સાથે જે છે સળગી જવાનું હોય. એ તો મરી ગયો, એને કાંઈ ખબર ન હોય, એના શરીરમાં આત્મા ન હોય, પરંતુ જેને ચિતા પર બેસાડવાની હોય એનામાં તો આત્મા હોય ને, એને તો પીડા થાય ને. કેવી પરિસ્થિતિ સર્જાતી હોય, અને પછીથી સ્ત્રીઓ શું કરે ખબર છે? સ્ત્રીઓ જ્યારે ચિતા પર હોય ને, તો જ્યારે સ્કિન બળતી હોય ને બેટા, તો એ ચિતા પરથી ઊભી થઈને ભાગવાનું જે પ્રયત્ન કરે ને, તો એને લાકડીથી મારવામાં આવતી અને એને ચિતા પર જ રાખ. કેટલો નિર્દય વ્યવહાર! અને એની ચીસો જે પાડે ને, એ બળતી હોય ને એ ચીસો પાડે ને, તો એની ચીસો સાંભળીને બીજા લોકો ડરી ન જાય ને, એટલા માટે ત્યાં આગળ ઢોલ અને નગારા વગાડવામાં આવતા. એટલો ખતરનાક આ રિવાજ હતો કે કોઈ પણ વ્યક્તિ જે જુએ ને, તો એના રૂવાટા ઉભા થઈ જાય કે એક જીવતી વ્યક્તિ કેવી રીતે જડે બળી શકે, ને કેવી રીતે એની પરિસ્થિતિ શું હશે, એના મગજ પર શી અસર થતી હશે. હા, કે સતી પ્રથા એટલે આપણે ખાલી વાંચી જઈએ કે સતી પ્રથા, પણ એ પ્રથા બહુ જ ખતરનાક હતી, બહુ જ ડેન્જર હતી, અને એમાં સ્ત્રીને જે છે જીવતા પતિની સાથે, પતિની ચિતા પર બેસીને જે છે એ બળવાનું હતું. પતિ મરેલો હોય, પત્ની જીવતી હોય, એમાં ડિફરન્સ જો વારંવાર હું તમને કહું છું, બરાબર ને? તો સમાજમાં આ જે પ્રથા જે છે, એ બુદ્ધિશાળી લોકો જે ભણેલા લોકો હતા, એને એ લોકોને જે છે દૂષણ લાગતું, કુરિવાજ લાગતું, અને એ લોકોએ વિચાર્યું કે આ બધી પ્રથાઓ છે એ બંધ કરાવી જોઈએ, બરાબર, એને દૂર કરવી જોઈએ. તો એક તો બાળકીને દૂધ પીતી કરવાનો, નવજાત શિશુને જે છે આપણે જે છે અડતા એ વિચાર કરવો પડે કે હું એને અડીશ
તો કઈ એને વાગી ન જાય, કારણ કે મારા હાથ એટલા હાર્ડ છે, એટલા જે સખત છે, ને આ જે બાળક છે એ કુમળું ફૂલ જેવું છે, એને ઉચકવું કેવું એ બે વાર અત્યારે આપણે વિચારીએ છીએ. એ વાજ બચ્ચાને એવી જ બાળકીને દૂધમાં બોળી દેવાનું મન કેવી રીતે થતું હશે, અને કેવી દયનીય સ્થિતિ હશે એ માની. માં માટે તો દીકરા કે દીકરી બધી સરખી જ હોય, જે માએ બાળકને જન્મ આપ્યું છે, તો એ માની સ્થિતિ કેવી થતી હશે જ્યારે એની દીકરીને દૂધમાં બોળી દેવામાં આવતી હશે, બરાબર ને? એ બધા કુરિવાજો હતા જે મનુષ્યના, એમ કહેવાય ને કે નામ પર એક કલંક રૂપ હતા, જેને દૂર કરવાના હતા, બરાબર ને? અને ત્રીજો જે છે કુરિવાજ છે વિધવા વિવાહ નિષેધ. વિધવા એટલે કે જે સ્ત્રીનો પતિ મરી ગયો હોય એવી સ્ત્રીને વિધવા કહેવાય. વિવાહ એટલે ફરીવાર લગ્ન કરવા. વિધવા સ્ત્રીઓને ફરીવાર લગ્ન કરે ને એને પુનઃ વિવાહ કહેવાય, બરાબર ને? તો અહીંયા આગળ વિધવા વિવાહ નિષેધ, નિષેધ એટલે ન કરી શકે, નકારમાં છે કે વિધવા જે છે એ વિવાહ ન કરી શકે એવો રિવાજ હતો. તો કયા કયા કુરિવાજો હતા 19મી સદીમાં? તો દૂધ, બાળકીને દૂધ પીતી કરવાનો રિવાજ, સતી પ્રથાનો રિવાજ, અને વિધવા વિવાહ નિષેધ વગેરે જેવા કુરિવાજો વ્યાપેલા હતા, બરાબર ને? જેને દૂર કરવા ખૂબ જ જરૂરી હતા, બરાબર? હવે અહીંયા એક શબ્દ આપ્યો છે પાશ્ચાત્ય શિક્ષણ. પાશ્ચાત્ય એટલે તમને, તમે આન્સર આપવામાં અત્યારે બહુ લેટ કરશો એટલે હું પૂછતી નથી ને, તમને ડાયરેક્ટ સમજાવી દઉં છું કે પાશ્ચાત્ય શિક્ષણ એટલે કે પાશ્ચાત્ય એટલે પશ્ચિમના દેશો. પશ્ચિમના દેશો એટલે કયા દેશો? તો ભાઈ ઇંગ્લેન્ડ જેવા દેશો જે છે એ પશ્ચિમમાં આવેલા છે, બરાબર ને? હવે પશ્ચિમના દેશોમાંથી ભારતમાં કોણ આવ્યું હતું? તો ભાઈ અંગ્રેજો આવ્યા હતા. ને આ સમયે જો 1772નો સમય છે અને 1821નો સમય છે, એ સમયમાં જે છે અંગ્રેજો ભારતમાં રાજ કરતા હતા, બરાબર ને? અંગ્રેજોનું શાસન હતું આ સમય. તમે આંકડા કે માહિતી રાજા રામ મોહન રાયના જે છે પેરેગ્રાફમાં તમે જોઈ રહ્યા છો, તો 1700 અને 1800ની જે છે 1772 અને 1821નો સમયગાળો છે, એ સમયગાળા દરમિયાન અંગ્રેજો ઓલરેડી ભારતમાં પોતાનું શાસન જમાવી ચૂક્યા હતા અને ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના કરી રહ્યા હતા, બરાબર ને? તો અહીંયા આગળ જે છે પાશ્ચાત્ય એટલે પશ્ચિમના દેશોનું, તો ભાઈ કોણ આવ્યા હતા? તો ભાઈ અંગ્રેજો આવ્યા હતા. એ ક્યાંના વતની હતા? તો ભાઈ ઇંગ્લેન્ડના હતા. એ પશ્ચિમના દેશો કહેવાય ઇંગ્લેન્ડ, બરાબર? પછી એ જે છે પશ્ચિમી શિક્ષણ શું હતું? એ લોકોની જે ભાષા હતી એ કઈ હતી? તો ભાઈ અંગ્રેજી હતી. અંગ્રેજ લોકો કઈ ભાષા બોલતા હતા? કયું શિક્ષણ એ લોકો શીખીને આવ્યા હતા? તો ભાઈ અંગ્રેજી. એ લોકોના દેશમાં જે છે જે અંગ્રેજી શિક્ષણ હતું, બરાબર ને? તો આપણા દેશમાં જે છે ફારસી, ઉર્દુ જે છે, અરબી, સંસ્કૃત, બંગાળી એવી ભાષાઓ પ્રચલિત હતી આપણા દેશમાં. સ્કૂલોમાં એ ભાષાઓ શીખવાડવામાં આવતી હતી, કારણ કે ભારતમાં જુદા જુદા ધર્મની પ્રજા, જુદા જુદા જ્ઞાતિની પ્રજા વસતી હતી, બરાબર? એટલા માટે. અને જે પશ્ચિમમાંથી જે અંગ્રેજો આવ્યા હતા, પશ્ચિમી દેશોના જે અંગ્રેજો આપણા દેશમાં આવ્યા હતા, જે શાસન કરતા હતા અંગ્રેજો, એ લોકોની ભાષા જે છે અંગ્રેજી હતી. તો અહીંયા આપ્યું છે પાશ્ચાત્ય શિક્ષણ એટલે કે અંગ્રેજો જ્યારે અહીંયા શાસન કરતા હતા એ દરમિયાન અંગ્રેજોને જે છે બહુ મુશ્કેલી પડતી હતી. કઈ મુશ્કેલી પડતી હતી? તો એ લોકોએ પોતાના બધા જ કર્મચારી એટલે નોકરો, પોતાના ઘરમાં, ઓફિસમાં, બધી જે છે નોકરો જે છે નોકરોનું કામ જે છે ભારતીયો સાથે કરાવતા હતા ઓફિસોમાં, બરાબર? તો એ લોકોની સાથે અંગ્રેજોને એ લોકો સાથે વાત કરવામાં ઘણી બધી તકલીફ થતી હતી. તો એ તકલીફને દૂર કરવા માટે, એ પરિસ્થિતિને દૂર કરવા માટે શાળાઓમાં જે છે અંગ્રેજી શિક્ષણ દાખલ કર્યું. એટલે અહીંયા આગળ પોઈન્ટ લખેલું છે કે પાશ્ચાત્ય શિક્ષણને કારણે, એટલે કે અંગ્રેજી શિક્ષણને કારણે આવા અનિષ્ટોને દૂર કરવા માટે 19મી સદીમાં નવજાગૃતિ આવી, બરાબર ને? પાશ્ચાત્ય શિક્ષણ એટલે અંગ્રેજી શિક્ષણને કારણે ભારતના લોકો અંગ્રેજી શિક્ષણ, અંગ્રેજી ભણ્યા, પછી અંગ્રેજી જે છે પોશાક ધારણ કરી, બરાબર? એટલે પેન્ટ શર્ટ
સૂટ પહેરતા થયા, શૂઝ પહેરતા થયા, બરાબર ને? પછી એ લોકોની જેમ ખાતા પીતા થયા ટેબલ પર બેસીને, બરાબર ને? એટલે એ આપણા ભારતીય સમાજમાં સુધારા આવ્યા, બરાબર? 19મી સદીમાં નવ જાગૃતિ આવી, બરાબર, તથા સામાજિક અને ધાર્મિક સુધારણાના આંદોલનો શરૂ થયા. એમ પ્રશ્ન પૂછે કે સામાજિક અને ધાર્મિક સુધારણાના આંદોલનો કઈ સદીમાં શરૂ થયા? તો ભાઈ 19મી સદીમાં શરૂ થયા, ને આમાં ભારતના જ એક વ્યક્તિ રાજા રામ મોહન રાય એ સૌ પ્રથમ હતા. કે સૌ પ્રથમ રાજા રામ મોહન રાયે છે અંગ્રેજ ગવર્નર, જે તે વખતનો હતો, જે 1829માં જે અંગ્રેજ ગવર્નર હતો વિલિયમ બેન્ટિક, એની સાથે મળી અને ભારતીય સમાજમાં જે આ દૂષણો હતા, આ અનિષ્ટો હતા, આ કુરિવાજો હતા, એને દૂર કરવા માટે ઘણા બધા પ્રયત્ન કર્યા. અને વિલિયમ બેન્ટિકે પણ રાજા રામ મોહન રાયને મદદ કરી સતી પ્રથા દૂર કરવા માટેની, બરાબર? અને એ સતી પ્રથા દૂર કરવાની જે રાજા રામ મોહન રાયે ઝુંબેશ ચલાવી, એમાં વિલિયમ બેન્ટિકે ભારતમાં સતી પ્રથા ઉપર પ્રતિબંધ મૂકતો કાયદો જ ઘડી નાખ્યો. જો કાયદો ઘડવામાં આવે ને તો પ્રજાને એને કમ્પલસરી ફોલો કરવો પડે, જો ન કરે ને તો સજા અથવા દંડ થાય. અત્યારે માસ્ક કમ્પલસરી છે, ન પહેરો તો તમને દંડ થાય. ગુજરાતમાં શરાબ પર પાબંદી છે, પ્રતિબંધ છે. જો ખુલ્લેઆમ કોઈ પીને ફરતો હોય ને તો એને સજા થાય, જેલમાં પૂરી દેવામાં આવે અને દંડ પણ થાય, બરાબર ને? એવા ઘણા બધા કાયદા છે. તમે સિગ્નલના જે છે રૂલ્સ છે, કાયદા છે, તમે એને ફોલો ન કરો ને ગાડી જેમ તેમ જવા દો ને તો તમને દંડ થાય, બરાબર ને? એવા ઘણા બધા કાયદા છે, ઘણા બધા રૂલ્સ છે, જેને ફોલો ન કરીએ તો એની સજા થાય. એવી જ રીતે પ્રતિબંધ તો મૂકવામાં આવ્યું, પરંતુ વિલિયમ બેન્ટિકે સતી પ્રથાને નાબૂદ કરવા માટે, દૂર કરવા માટે, કે હવેથી સતી પ્રથા જે છે એ કોઈ બી કરશે તો એને દંડ કે સજા થશે, બરાબર ને? એ માટે એમને કાયદો જ ઘડી નાખ્યો. કોણે કાયદો ઘડ્યો? સતી પ્રથા પ્રતિબંધ ઉપર કાયદો કોણે ઘડ્યો? તો તે સમયનો ગવર્નર કોણ હતો? 1829માં તો ગવર્નર વિલિયમ બેન્ટિક, બરાબર? તો આપણે જે છે અહીં આગળ એક ટૂંક નોંધ છે, જે મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ અગત્યની છે, ઇમ્પોર્ટન્ટ છે, કે રાજા રામ મોહન રાય, બરાબર? તમને અહીંયા દેખાય છે આખું રાજા રામ મોહન રાયનું જીવન છે, તમારે ટેક્સ્ટ બુકમાં પણ હશે, પાઠ્ય પુસ્તકમાં બી હશે, ઓર હજી 3 લીટી છે નેક્સ્ટ પેજ પર. તો અહીંયા આગળ આખા રાજા રામ મોહન રાયનું જન્મથી લઈને મરણ સુધી આખું જે છે ડિટેલ છે. તો આ રાજા રામ મોહન રાય છે ને, એમનો જન્મ ઈસવીસન 1772માં બંગાળના હુગલી જિલ્લાના રાધાનગરમાં થયો હતો. આ તમારે પહેલું પોઈન્ટ લખવાનું, ટૂંક નોંધ કરીને લખવાની છે. રાજા રામ મોહન રાય, આ હોમવર્કમાં તમારે 3 ટાઈમ લખીને હોમવર્ક સેન્ડ કરવાનું છે, કમ્પલસરી છે, આ IMP છે, બરાબર? કે રાજા રામ મોહન રાયનો જન્મ ઈસવીસન 1772માં બંગાળના હુગલી જિલ્લાના રાધાનગર ગામમાં બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો, એ પહેલો પોઈન્ટ આવશે. બીજા પોઈન્ટમાં તમારે લખવાનું છે કે રાજા રામ મોહન રાયના લગ્ન બાળપણમાં થયા હતા. જો રાજા રામ મોહન રાયના ઘરમાં જે છે આ અનિષ્ટ થયું હતું, કે એમના ખુદના લગ્ન બાળપણમાં થયા હતા. હવે મોટા થઈને એને એ બંનેના વિચાર સેમ મળતા આવે ન આવે, બરાબર ને? વિચાર મળતા ન આવે તો ખબર છે કે ઝઘડા થાય ઘરમાં, બરાબર? એ લોકો સુખી લગ્ન જીવન ન વિતાવી શકે. પછી ઘણી વાર એવું થાય કે બાળ લગ્ન થઈ જાય તો મોટો થતા થતા બંનેમાંથી કોઈ એક મરી જાય, મતલબ સ્ત્રી મરી છોકરી મરી જાય તો ઠીક, પણ પુરુષ મરી જાય ને તો ઈ છોકરીને આખું જીવન જે છે વિધવા બનીને જીવવું પડતું, બરાબર? નાનપણમાં જ મા બાપ ખોળામાં લઈને બેસીને એ દીકરીના લગ્ન કરાવી દે, બરાબર? એને ખબર એ ન હોય, દીકરી 3 વર્ષની હોય, 4 વર્ષની હોય, એના લગ્ન થઈ ગયા હોય, એ મોટી થતા થતા એનો જેની જેની સાથે એના લગ્ન કર્યા હોય એ છોકરો મરી જાય તો એને પછી આ જીવન જે છે જ્યાં સુધી જીવે ત્યાં સુધી વિધવા બનીને જીવવું પડતું, એ ફરીથી લગ્ન ન કરી શકે, કારણ કે વિધવા વિવાહ પર પ્રતિબંધ હતો તે વખતે.
તો અહીંયા આગળ જે છે રાજારામ મોહનરાયના લગ્ન પણ બાળપણમાંથી હતા, અને બીજું કે એમના ભાઈ જે છે એમનું અવસાન થયું, એમના મોટા ભાઈ જે હતા એનું અવસાન થયું, તો એને ભાભીને સતી થવું પડ્યું. કેમ? તો તે સમયમાં જે છે સતી પ્રથાનો રિવાજ હતો. તો રાજારામ મોહનરાય એ ખુદ એ વસ્તુ અનુભવી હશે કે પોતાના ખુદના બાળપણમાં લગ્ન થયા, અને બીજું કે એને ભાભીને સતી થવું પડ્યું. તો એના પર કેવી વીતી હશે? બરાબર, એને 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 અનુભવ કેવો થયો? તો ખુદની જ ઘરની ઘટના. એટલે રાજારામ મોહનરાય જે છે આ ઘટના એ જે છે રાજારામ મોહનરાય પર ખૂબ અસર કરી કે આ ન થવું જોઈએ, આ ખોટું છે. એમણે સતી પ્રથા, બાળ લગ્ન, જ્ઞાતિ પ્રથા, બાળકીને દૂધ પીતી કરવાનો રિવાજ વગેરે નો ઉગ્ર વિરોધ કર્યો કે આ ન થવું જોઈએ. જ્યાં એ જોતા કે લોકોને સમજાવતા, લોકોને કહેતા કે ભાઈ આવું ન કરાય, આ ખોટું છે, બરાબર, એનો વિરોધ કરતા. બરાબર ને? આપણે કોઈ અન્યાય કરીએ, આપણા મોહમ્મદ પયગંબરે પણ કીધું છે કે તમે કોઈ અન્યાય જુઓ ને, કંઈ ખોટું થતું જુઓ ને, તો તમે એનો વિરોધ કરો. તમે એનો વિરોધ ન કરી શકતા હો ને, તો તમે એનો સપોર્ટ ન આપો, એની સાથે ન ઉભા રહ્યો, બરાબર ને, એનાથી દૂર જતા રહ્યો. એટલે કે અન્યાય થતું હોય ને, જ્યાં ખોટું થતું હોય ને, ત્યાં એને કોઈ પણ રીતે, બરાબર, પોતાના માલથી, પોતાની જે છે શ્રમથી કે પોતાની વાણીથી એને સપોર્ટ ન કરો, એનાથી દૂર જતા રહ્યો. જો તમે એનો વિરોધ ન કરી શકતા હો ને, હે, તમે એ વસ્તુ, એ અન્યાયનો, એ ખોટી વસ્તુનો એનો વિરોધ ન કરી શકતા હો ને, તો એનો સપોર્ટ બી ન કરો, એની સાથે ઊભા બી ન રહ્યો, દૂર જતા રહ્યો, કે લોકો જે જુએ ને એને ખબર પડી જાય કે આ જે વ્યક્તિ જે છે ને એને પણ આ વસ્તુ ગમતી નથી. બરાબર, આપણા મોહમ્મદ પયગંબરે કીધું છે કે ખોટું થતું હોય, અન્યાય થતું હોય, ત્યાં આગળ એનો વિરોધ કરો. જો એ પોસિબલ ન હોય તો તમે એનો સાથ ન આપો, બરાબર, એનાથી દૂર જતા રહો, ત્યાંથી દૂર જતા રહ્યો. બરાબર, તો અહીંયા આગળ રાજારામ મોહન રાયે જે આ જે કુરિવાજો હતા એનો સખત વિરોધ કર્યો, બરોબર, અને એ માટે આંદોલન ચલાવ્યા. બરાબર, આ બધું તમારે ટૂંક નોંધમાં લખવાનું છે રાજારામ મોહન રાયને, કે રાજારામ મોહન રાયનો જન્મ આ સાલમાં, આ જિલ્લામાં, આ ગામમાં, બ્રાહ્મણ સમાજમાં થયો હતો, એમના લગ્ન બાળપણમાં થયા હતા, ભાઈનું અવસાન થતાં ભાભીને સતી થવું પડ્યું. આ જે પ્રસંગની, આ ઘટનાની અસર રાજારામ મોહન રાય પર ખૂબ થઈ, એટલા માટે સતી પ્રથા, બાળ લગ્ન પ્રથા, જ્ઞાતિ પ્રથા, બાળકીને દૂધ પીતી કરવાનો રિવાજ વગેરે પર ઉગ્ર વિરોધ કર્યો, અને એમણે આંદોલન ચલાવ્યા. અને 1821 માં જો આ પૂછાય છે, હા ભાઈ, કે 1800 જે છે 21માં કયા ન્યૂઝપેપર, કયા સમાચાર પત્રની શરૂઆત કરી અને કઈ ભાષામાં હતો? તો 1821માં બંગાળી ભાષામાં સંવાદ કૌમુદી, અને ઈસવીસન 1822માં ફારસીમાં મિરાતુલ અખબાર નામના સમાચાર પત્ર શરૂ કર્યા. હવે તમે વિચારશો કે રાજારામ મોહન રાય આ બધા કુરિવાજોને દૂર કરવા માટે એનો વિરોધ કર્યો, એનો ઉગ્ર વિરોધ કર્યો, બરાબર ને? એ માટે એમણે શું કર્યું? પહેલો જ એક્શન શું, પહેલો જ સ્ટેપ શું અપનાવ્યો કે લોકોમાં જાગૃતિ લાવી. તો લોકો સવારે ઉઠીને સૌ પ્રથમ શું કરતા હોય? તો ભાઈ, એ લોકો ચા પીતા હોય ને ન્યૂઝપેપર વાંચતા હોય, એટલે છાપું વાંચતા હોય, એટલા માટે સૌ પ્રથમ એમણે લોકોમાં જાગૃતિ લાવવા, લોકોના વિચાર બદલવા, લોકોની દ્રષ્ટિકોણ બદલવા માટે 1821માં બંગાળી ભાષામાં સંવાદ કૌમુદી નામનું સમાચાર પત્ર શરૂ કર્યું, અને એના બીજા વર્ષે એટલે 1822માં ફારસી ભાષામાં મિરાતુલ અખબાર નામના સમાચાર પત્રની શરૂઆત કરી. અને એનું રીઝન સમાચાર પત્ર શરૂ કરવાનું ઈ જ હતું કે લોકોના વિચાર અને દ્રષ્ટિકોણ બદલી શકે. એમાં જુદા જુદા લેખો આપતા, એ જુદા જુદા કિસ્સાઓ આપતા, પ્રસંગો આપતા. આપણા જે ધાર્મિક ગ્રંથમાં સ્ત્રીનો શો દરજ્જો છે, જે જે અત્યાચાર કરવો, કોઈના પર જુલ્મ કરવો એ કેટલો પાપ છે, એ બધા જ જે છે લેખો જે છે સમાચાર પત્રોમાં આપતા, અને લોકોને જાગૃત કરતા, એ લોકોની આત્માને જગાડવાનો પ્રયત્ન કરતા એ સમાચાર પત્રો.
મારફતે, એટલે સૌ પ્રથમ એમણે 1821માં બંગાળી ભાષામાં સંવાદ કૌમુદી અને 1822માં ફારસી ભાષામાં મિરાદુલ અખબાર નામની જે છે સમાચાર પત્રોનું શરૂઆત કરી અને 1828માં બ્રહ્મો સમાજની સ્થાપના કરી. મોસ્ટ મોસ્ટ આઈએમપી અત્યારે ભણવા માટે પણ અને આગળના જે કોમ્પિટિટિવ એક્ઝામમાં જ્યારે તમે નોકરી માટે કે ગવર્મેન્ટ નોકરી માટે તમે કોમ્પિટિટિવ એક્ઝામ આપશો ત્યાં આગળ પણ આ પ્રશ્ન પૂછાય છે કે 1828માં બ્રહ્મો સમાજની સ્થાપના કોણે કરી, એમ એમ પણ પૂછાય છે કે બ્રહ્મો સમાજની સ્થાપના કઈ સાલમાં થઈ, તો 1888માં કોણે કરી, એવી રીતે પણ પ્રશ્ન પૂછાય કે બ્રહ્મો સમાજની સ્થાપના કોણે કરી, એવી રીતે પણ પૂછાય. તો રાજા રામ મોહન રાય, એવી રીતે પણ પૂછાય છે કે રાજા રામ મોહન રાયે કયા સમાજની સ્થાપના કરી. બરાબર, તો આપણે આ ટૂંક નોંધમાં આ પોઈન્ટ ખાસ લખીશું અને હું બોલું છું એવી રીતે જ લખીશું. બરાબર, કે ઈસવીસન 1888માં રાજા રામ મોહન રાયે બ્રહ્મો સમાજની સ્થાપના કરી. આ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, લીટી છે, અગત્યનું છે કે બ્રહ્મો સમાજની સ્થાપના કોણે કરી, રાજા રામ મોહન રાય કઈ સાલમાં કરી, 1828માં. બરાબર, તો રાજા રામ મોહન રાયે કોલકાતામાં હિન્દુ કોલેજની સ્થાપના કરી. બરાબર, હિન્દુ કોલેજની સ્થાપના કોણે કરી, તો રાજા રામ મોહન રાયે કયા શહેરમાં કરી, તો કોલકાતામાં કરી. તેમણે અખબારી સ્વતંત્રતા, વાણી સ્વતંત્રતા, સ્ત્રી અધિકારો, વ્યક્તિત્વ, કારોબારીથી ન્યાયતંત્રને અલગ રાખવાને બાબતે બ્રિટિશ સરકારને ભલામણ કરી. બ્રિટિશ સરકારને ભલામણ કરી કે તમારું જે સરકાર છે, તમારા જે રૂલ્સ છે, તમારા જે નિયમો છે, એ આ બધી વસ્તુથી અલગ રાખો, કારણ કે એમાં જે છે સુધારા લાવવાની ને એમાં જે છે જરૂરી જે છે એમાં જરૂરી છે કે એ લોકોને સ્વતંત્રતા મળે. એ લોકો નો જે સમાજમાં જીવી રહ્યા છે એના કરતા કંઈક નવું જીવે. બરાબર ને, એમાં બરાબર ભલામણ કરી. અને છેલ્લું જે છે હું સમજાવી આટલું ને લેક્ચર પૂરો કરું છું. બરાબર, થોડીક વાર કે રાજા રામ મોહન રાયે સતી પ્રથા વિરોધમાં ઝુંબેશ ચલાવી. તેના પરિણામે ઈસવીસન 1829માં અંગ્રેજ ગવર્નર વિલિયમ બેન્ટિકે સતી પ્રથા ઉપર પ્રતિબંધ મૂકતો કાયદો કર્યો. મેં તમને આગળ સમજાવી દીધું કે કાયદો એટલે શું થઈ જાય, તો ભાઈ કાયદો એટલે તમે એ પ્રમાણે ન કરો તો તમને સજા કે દંડ થાય. આમ રાજા રામ મોહન રાયે 19મી સદીમાં ભારતની નવજાગૃતિ માટે સામાજિક, ધાર્મિક અને રાજકીય ચળવળનો પાયો નાખ્યો. દિલ્હીના બાદશાહ જે હતા તે સમયે એમણે પોતાની જાગીર, પોતાની મિલકત હક માટે એમણે એના કામ માટે એમણે જે છે ઇંગ્લેન્ડ મોકલ્યા. શા માટે ઇંગ્લેન્ડ મોકલ્યા, તો ભાઈ જે ઈસ્ટ ઇન્ડિયા કંપની હતી એની મેઇન શાખા જે હતી જે ઈસવીસન 1600માં સ્થપાઈ હતી એ ઇંગ્લેન્ડમાં હતી. જે બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની જે ભારતમાં અંગ્રેજોએ સ્થાપના કરીને એની મેઇન બ્રાન્ચ, મેઇન શાખા જે છે ઇંગ્લેન્ડમાં હતી, જે ઈસવીસન 1600માં સ્થપાઈ હતી. બરાબર, ત્યાંની રાણી એ સ્થાપી હતી. બરાબર, એ શા માટે સ્થાપી હતી, તો ભારતના વેપાર માટે બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના થઈ હતી. તો જે દિલ્હીનો જે બાદશાહ હતો એની જે મિલકત હતી, એની જે જાગીર હતી, જેની પ્રોપર્ટી હતી જે છે એ અંગેની જે છે કામ માટે એનો જે કેસ ચાલતો હતો એ બાબતે રાજા રામ મોહન રાયને ઈસવીસન 1830માં જે છે ઇંગ્લેન્ડ મોકલ્યા. બરાબર, અને ઈસવીસન 1833માં ઇંગ્લેન્ડનો એક શહેર છે બ્રિસ્ટોલ, એ મુકામે રાજા રામ મોહન રાયનું અવસાન થયું. બરાબર, તો અહીં સુધી જે છે રાજા રામ મોહન રાયની ટૂંક નોંધ છે. અને બ્રહ્મો સમાજે હિન્દુ સમાજની દ્રષ્ટિકોણ બદલવામાં અગત્યનો ફાળો આપ્યો. હિન્દમાં ધર્મના જડ અને અંધશ્રદ્ધા વાળા વિચારોને દૂર કર્યા. રાજા રામ મોહન રાય છે એની ટૂંક નોંધ 3 ટાઈમ લખીને હોમવર્કમાં છે. બરાબર, તમારે 3 ટાઈમ લખવાનું છે. હું હોમવર્ક ગ્રુપમાં મેસેજ નહીં મૂકું, તમારે જાતે જે છે એ લખી લેવાની છે.
અહીંયાથી જાતે બનાવવાની, તમે જાતે બનાવશો ને પોઈન્ટ વાઇઝ મેં તમને શીખવાડેલું છે બરાબર, કે પોઈન્ટ વાઇઝ કેવી રીતે લખવાનું. રાજા રામ મોહન રાયની ટૂંકમાં આ પેરાગ્રાફમાંથી પોઈન્ટ વાઇઝ લખી સરસ રીતે નવું નવી લીટીમાં નવો પોઈન્ટ કરવાનો છે, અને સરસ રીતે તમારે આ ટૂંકમાં લખી થ્રી ટાઈમ લખવાની છે અને મોઢે કરવાની છે. ફરીવાર આ અગત્યની ટૂંકમાંનું છે, આઈ એમ પીજેને કહીએ છીએ બરાબર. તો આપણે અહીંયા આગળ જે છે આપણો લેક્ચર જે છે અહીંયા આગળ કમ્પ્લીટ કરીએ છીએ, પૂરો કરીએ છીએ બરાબર. નેક્સ્ટ લેક્ચરમાં આપણે ઇન્શાલ્લાહ મળીશું બરાબર. મને નહી, હોમવર્ક જ્યાં જે જેને તમે સેન્ડ કરો છો ને એને મોકલવાની. હોમવર્ક કોનું સેન્ડ કરો છો તમે? હા બસ, નહીં સર ચેક કરશે બરાબર, પોઈન્ટ વાઇઝ લખવાની છે બરાબર. ઓકે મિસ લિફ્ટ થાય ને લેફ્ટ. હા બેટા લેફ્ટ છો મંડું.